દુબઈનું બેસ્ટ પેકેજ લઈને આવ્યા છીએ. સારી ઓફર છે. 6 નાઇટ 7 ડેઝની આ પેકેજ છે અને જે લોકોને સાથે જોડાવવું હોય, એકી સાથે પૈસા ન કાઢી શકતા હોય તો EMI ઉપર બી તમને એ લોકો ફેસિલિટીઝ આપે છે 0% ઇન્ટરેસ્ટ ઉપર. સમરની સિઝન માટે આમ તો અમારી પાસે અલગ અલગ 35 થી 38 આઇટનરી છે અને એટલા બધા સેક્ટર્સમાં અમે ઓપરેટ કરીએ છીએ. પણ આજે આપણે સ્પેશિયલી દુબઈ માટે વાત કરીશું. ઓકે. દુબઈ જ્યારે મે મહિનામાં જવાની વાત આવે ત્યારે લોકો ગભરાતા હોય છે, કારણ કે એમ વિચારે છે કે ભાઈ ત્યાં ગરમી વધારે હશે, પણ એવું નથી. જે બી આપણે સાઇટ સીઈંગ કરવાના છે, જે બી આપણે હોટલમાં સ્ટે કરવાના, જે બી રેસ્ટોરન્ટમાં આપણે જમવા જવાના છે, એ બધા જ ટોટલી એર કન્ડિશન છે. કે આપણે જે હોટેલ આપીએ છીએ એ જે બધા ગુજરાતી લોકોને કે ઇન્ડિયન લોકોને રહેવું ગમે એવો એરિયા એટલે કે મીના બજાર. આની ઉપરાંત અત્યારે જે નવા અટ્રેક્શન દુબઈમાં થયા છે એ આપણે બતાવ્યા, જેમ કે પોઈન્ટ એટ ધ પામ કે પોઈન્ટ એટ ધ પામ જે લોકો કહે છે. એની ઉપરાંત જે લામેર બીચ છે, જે ઝુમેરા બીચ છે એ તો બધાએ જોયો જ હશે, પણ લામેર બીચ છે જે અત્યારે નવું અટ્રેક્શન છે. મેટ્રો ચાલે છે જે એટલાન્ટિસ હોટેલ સુધી જાય છે, જ્યાંથી તમે એટલાન્ટિસ હોટલનો એક પામનો શેપ છે એ જોઈ શકો છો. બરોબર. હવે આપણે આ પેકેજની પ્રાઇસ રાખી છે એ છે 70,000 રૂપિયા. પણ જેમ દીપક સરે વાત કરી એ પ્રમાણે આપણે જે લોકો આનંદભાઈના રેફરન્સથી આવશે એને સારું એવું અને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપશું. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે બેસ્ટ ટૂર્સ એન્ડ ફોરેક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં, જે રાજકોટના સર્વેશ્વર ચોકમાં ફર્સ્ટ ફ્લોર ઉપર આવેલી છે. સામે એક્ઝેક્ટ LGનો શોરૂમ છે અને 27 વર્ષ જૂની કંપની છે, એટલે મેજોરિટી લોકોને ખ્યાલ જ હોય આમના વિશે. અને આજે આપણી સાથે એમના ફાઉન્ડર દીપકભાઈ કારિયા સાથે જોડાવાના છે અને દુબઈનું બેસ્ટ પેકેજ લઈને આવ્યા છીએ. સારી ઓફર છે, 3-4 ડેટ્સમાં અવેલેબલ છે. 6 નાઇટ 7 ડેઝની આ પેકેજ છે અને જે લોકોને સાથે જોડાવવું હોય, એકી સાથે પૈસા ન કાઢી શકતા હોય તો EMI ઉપર બી તમને એ લોકો ફેસિલિટીઝ આપે છે 0% ઇન્ટરેસ્ટ ઉપર. અને જે એમનો અનુભવ છે 27 વર્ષનો, તો એ આખો અનુભવ એમનો નિચોડ તમને આ પેકેજમાં કામ આવશે, ઉપયોગી થશે. શું શું ફેસિલિટીઝ આપવાના છે હવે આગળ આપણને ઓનર એમને જણાવશે. ચાલો શરૂ કરીએ. કેમ છો સર? ગુડ મોર્નિંગ. કેમ છો? વેલકમ આનંદભાઈ. થેન્ક યુ સાહેબ. અને ઘણા સમયથી પ્લાન કરતા હતા કે કંઈક આપણે એવું પેકેજ કાઢીએ બારે કે લોકોને આપણે સારી પ્રાઇઝમાં સારી સર્વિસ આપી શકીએ. તો અત્યારે સમરની સિઝનમાં આપણે પર્ટિક્યુલર આજે જે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ એ કયું પેકેજ છે સાહેબ? સમરની સિઝન માટે આમ તો અમારી પાસે અલગ અલગ 35 થી 38 આઇટનરી છે અને એટલા બધા સેક્ટર્સમાં અમે ઓપરેટ કરીએ છીએ. પણ આજે આપણે સ્પેશિયલી દુબઈ માટે વાત કરીશું. ઓકે. અને શું સ્કીમ આપણે આપેલી છે અત્યારે? આમ તો 27 વર્ષના અમારા અનુભવને કારણે જે અમારા પ્રાઇસ રેન્જ હોય છે એ પહેલેથી જ ડિસ્કાઉન્ટેડ અને સારા હોય છે. છતાં પણ આનંદભાઈના નામથી જે લોકો અહીંયા બુકિંગ કરાવવા આવશે એમને આવનારા 20 તારીખ સુધી એટલે કે આવતા ગુરુવાર સુધી એક સ્પેશિયલ સ્કીમ અને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ અમે ઓફર કરીશું. અને તમે દુબઈની વાત કરીએ તો હું મારા પાસપોર્ટમાં અગર સ્ટેમ્પ ગણવા બેસું તો કદાચ 250 થી 300નો આંકડો પાર થાય એટલી વખત દુબઈ જઈ આવ્યો છું. તો તમે સમજો કે આ એક્સપિરિયન્સનો અહેસાસ જે તમને આઇટનરીમાં મળશે ને એ ક્ષણે ક્ષણે મળશે કે અનુભવ કેટલો કામ લાગે કોઈકનો હોય એ આપણને રેડીમેડ મળે છે. તો એ અનુભવનો નિચોડ તમને અમારા આઇટનરીમાં જોવા મળશે. અને એ ઉપરાંત આ ડિસ્કાઉન્ટ છે તો સોનામાં સુગંધ ભળે એવું કામ થઈ જશે. અમારી ટીમમાં એક સ્પેશિયલ 2 જણાને મેં આના માટે અસાઇન કર્યા છે કે આનંદભાઈના રેફરન્સથી આવે તો એઓને બધે, અમારે 30 લોકોની ટીમ છે તો બધે પૂછવું ના પડે. અમારી ટીમના જે સ્પેશિયલ સિનિયર મોસ્ટ 2 વ્યક્તિ છે, કરણભાઈ અને જીવાભાઈ, તો એમને અમે અસાઇન કર્યા છે આ પેકેજ સમજાવવા અને બુક કરવા માટે. તો આપણે પેકેજ પહેલા સમજી લઈએ કરણભાઈ પાસેથી, પછી આપણી વાત આગળ વધારીએ. ઓકે જી, થેન્ક યુ સર. હવે દુબઈના પેકેજની વાત કરીએ પહેલાં દુબઈની મારે એક માહિતી જે આપવાની છે એ બધા લોકોને આપી દઉં. તો એમાં મેઇન એ છે કે જે દુબઈ જ્યારે મે મહિનામાં જવાની વાત આવે ત્યારે લોકો ગભરાતા હોય છે, કારણ કે એમ વિચારે છે કે ભાઈ ત્યાં ગરમી વધારે હશે, પણ એવું નથી. જે દુબઈની સિઝન છે એની ગરમીની સિઝન એ જૂન 15 પછી ચાલુ થાય છે. બરોબર. જ્યારે આપણે લોકો ટ્રાવેલ કરીએ છીએ દુબઈમાં મે મહિનામાં, જેનું પેકેજ અત્યારે આપણે બતાવી રહ્યા છે,
તો ત્યારે દુબઈમાં 30 થી 32 ડિગ્રી જેટલું ટેમ્પરેચર હશે. એના ઉપરાંત જે બી આપણે સાઇટ સીઇંગ કરવાના છે, જે બી આપણે હોટલમાં સ્ટે કરવાના, જે બી રેસ્ટોરન્ટમાં આપણે જમવા જવાના છે, એ બધા જ ટોટલી એર કન્ડિશન છે. તો તમને ગરમીનો અહેસાસ ક્યાંય પણ નહીં થાય. હવે પેકેજની વાત કરીએ આપણે તો ટોટલ આપણું 6 રાત અને 7 દિવસનું પેકેજ છે. અને અહીંયાથી આપણા જે પેકેજ છે એ બધા અમદાવાદથી દુબઈ અને દુબઈથી અમદાવાદની ફ્લાઇટ સાથે જે ડાયરેક્ટ ફ્લાઇટ હશે એ ઇન્ક્લુડ છે આપણા પેકેજમાં. એમાં ડિપાર્ચર ડેટ એટલે કે જે ઉપડવાની તારીખ છે આપણે અહીંયાથી એ છે 2 મે, 9 મે, 16 મે, 20 મે, 27 મે અને 3 જૂન. જેમાંથી ઓલમોસ્ટ 27 મે, 20 મે અને 2 મેમાં આપણી પાસે અમુક જ સીટો બાકી છે અને 27 મે તો ઓલમોસ્ટ આપણી સીટ બધી પૂરી થઈ ગઈ છે. ઓકે. હવે ટોટલ આપણે 6 રાત 7 દિવસનું પેકેજ આપીએ છીએ. તો એમાં શું આપણા પેકેજમાં અલગ છે જે બીજા લોકો નથી આપતા? એમાં સૌથી પહેલો મેઇન પોઈન્ટ છે કે આપણે પૂરેપૂરા 7 દિવસ, તમે જે દિવસે દુબઈ પહોંચશો અને જે દિવસે દુબઈથી નીકળશો એ પૂરેપૂરા 7 દિવસ તમને દુબઈની અંદર મળે છે. એટલે માનો કે સ્ટાર્ટિંગમાં તમે દુબઈ જો અને તમારે એક દિવસ તમારી રીતના એક્સપ્લોર કરવું હોય તો એના માટે પણ તમને ટાઈમ મળે. બરાબર. બીજો જે આપણે પોઈન્ટ હાઇલાઇટ કરવાનો છે આમાં પેકેજમાં એ છે કે આપણે જે હોટેલ આપીએ છીએ એ જે બધા ગુજરાતી લોકોને કે ઇન્ડિયન લોકોને રહેવું ગમે એવો એરિયા એટલે કે મીના બજાર, જેમાં તમે નીચે ઉતરો અને 500 મીટર જેવું ચાલો એટલે ડાયરેક્ટ તમે મીના બજારમાં જઈ શકો છો. જ્યાંથી આપણા લોકો શોપિંગ કરતા હોય છે, ચોકલેટ્સ લઈ આવતા હોય છે કે બીજી કોઈ પણ આઈટમ લઈ આવતા હોય, બરોબર, ગોલ્ડ લઈ આવતા હોય છે, બધું જ તમને ત્યાં નજીકમાં મળી જશે. અને એ કઈ કેટેગરીમાં આવે છે હોટલ? આપણે જે હોટલ આપીએ છીએ એ આનંદભાઈ 4 સ્ટાર કેટેગરીની હોટલ છે. બરોબર. એ લોકો ત્યાં સ્ટે કરશે એટલે 100% એ લોકોને સારું પ્રીમિયમ ફિલિંગ આપશે. એ પણ આપણી એક અલગ વસ્તુ છે. પ્લસ તમે ઘણા લોકોની પેકેજની પ્રાઇસ આપણીથી ઉપર નીચે હોય છે પણ એમાં લોકો એ નથી જોતા કે એ લોકો 5 રાત અને 6 દિવસનું પેકેજ આપે છે. જે ફ્લાઇટ આપે છે એમાં પહેલે દિવસે સાંજે પહોંચે એવી ફ્લાઇટ આપે છે. બરોબર. આની ઉપરાંત અત્યારે જે નવા અટ્રેક્શન દુબઈમાં થયા છે એ આપણે બતાવ્યા, જેમ કે પોઈન્ટ એટ ધ પામ કે પોઈન્ટ એટ ધ પામ જે લોકો કહે છે. જો ત્યાં તમે ઊભા રહ્યો તો પાછળથી જે એટલાન્ટિસ ધ રોયલ, અત્યારે એટલાન્ટિસ જે ફેમસ હોટલ છે એની બીજી હોટલ બની છે, એની સાથે તમે ફોટો ક્લિક કરી શકો છો. એની ઉપરાંત જે લામેર બીચ છે, જે ઝુમેરા બીચ છે એ તો બધાએ જોયો જ હશે, પણ લામેર બીચ છે જે અત્યારે નવું અટ્રેક્શન છે એ પણ આપણે બતાવીએ છીએ. બરાબર. પછી આપણે અબુધાબી જ્યારે જઈએ ત્યારે ત્યાંની સૌથી ફેમસ એટલે કે મસ્જિદ ગ્રાન્ડ મોસ્ક એ આપણે બતાવીએ છીએ. આની ઉપરાંત આપણે લિમોઝિન જે લાંબી કાર કહેવાય, જે તમે અત્યાર સુધી કદાચ મૂવીમાં જ જોઈ હશે, એની સાથે તમે ફોટો ક્લિક કરાવી શકો છો. પ્લસ એમાં 1 કલાકની આપણે રાઈડ પણ તમને ઇન્ક્લુડ આપીએ છીએ. એના ઉપરાંત જે અત્યારે નવા બોલિવૂડ સોંગ્સ આવતા હોય કે મૂવીઝ તમે જોતા એમાં યોટ રાઈડ જે કહેવાય, જે દુબઈના મરીના એરિયામાં ચાલે છે, એમાં પણ આપણે 1 કલાકની તમને રાઈડ આપીએ છીએ. એના ઉપરાંત જે રેગ્યુલર સાઇટ સીઇંગ છે, જેમ કે ડેઝર્ટ સફારી છે, બુર્જ ખલીફામાં 124મા માળની વિઝિટ છે, દુબઈ મોલની વિઝિટ છે, એ બધું તો આપણા પેકેજમાં સામેલ છે જ. હવે જ્યારે ડેઝર્ટ સફારીમાં બી જ્યારે તમે આપણા પેકેજ થ્રુ જાશો તો તમને એક ડિફરન્સ જોવા મળશે. એ થોડો પ્રીમિયમ કેમ્પ આપણે યુઝ કરે છે એટલે ત્યાંની જે વસ્તુ છે તમે આજુબાજુના એમના પરફોર્મન્સ છે, જેમ કે બેલી ડાન્સ છે, ફાયર ડાન્સ છે, તનુરા ડાન્સ છે, પ્લસ એનું સ્ટેજ છે, એ પણ બાકી બધા લોકો કરતાં આપણે જે યુઝ કરીએ છીએ થોડું પ્રીમિયમ છે, થોડું સારું છે. ટોટલ આપણા 6 નાઇટના પેકેજમાં આટલી વસ્તુ આપણે ઇન્ક્લુડ કરીએ છીએ. આના ઉપરાંત પણ હજી 3-4 પોઈન્ટ છે, જેમ કે એક મેટ્રો ચાલે છે જે એટલાન્ટિસ હોટેલ સુધી જાય છે, જ્યાંથી તમે એટલાન્ટિસ હોટલનો એક પામનો શેપ છે એ જોઈ શકો છો. બરોબર. આની ઉપરાંત જે એક મેઇન હાઇલાઇટ છે આપણા ગુજરાતી લોકો જતા હોય તો કે જમવાનું, તો દુબઈમાં જમવામાં કોઈ દિવસ આપણા પેકેજમાં જશો તો પ્રોબ્લેમ નહીં પડે. આપણે 100% વેજીટેરિયન અને ઇન્ડિયન મિલ્સ પ્રોવાઈડ કરીએ છીએ. અને જે દિવસે આપણે અમુક દિવસ એવી બી ટ્રાય કરીએ છીએ કે ગુજરાતી જમવાનું જમાડ્યું, તો તમે ગુજરાતી જ્યારે જમશો આપણી દુબઈની ટૂરમાં તો તમે જે સિટીમાં રહેતા હોય ત્યાંની જે ફેમસ લોકલ ગુજરાતી થાળી હોય એ પણ તમે ભૂલી જશો. એમાં ટોટલ આપણે 6 બ્રેકફાસ્ટ એટલે કે સવારનો નાસ્તો અને 6 ડિનર રાતના તમે જમતો હોય આમાં ઇન્ક્લુડ છે. ફર્સ્ટ ડે તમારી આઇટનરીસી ડિનરથી ચાલુ થાય અને છેલ્લા દિવસે તમારી જે આઇટનરીસી બ્રેકફાસ્ટથી એન્ડ થાય. ઓકે. હવે આ ટોટલ આપણું 6 રાત અને 7 દિવસનું પેકેજ થયું. જેમ તમને આગળ વિડીયોમાં દીપક સરે કીધું એ પ્રમાણે કે આપણે જે એક સ્પેશિયલ સ્કીમ દોડાવી રહ્યા છે અત્યારે ગુરુવાર 20 એપ્રિલ સુધી, તો એનો તમે 100% લાભ લેજો. બને એટલું જલ્દી બુકિંગ કરાવજો. તમને 100% અમારી ટૂરમાં મજા આવશે. કારણ કે જેમ આપણે આ વિડીયોમાં આગળ વાત થઈ એ પ્રમાણે બેસ્ટ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ જે 27 યર્સ ઓલ્ડ 27 વર્ષ જૂની કંપની છે, એનો ભરોસો અકબંધ છે. એટલે એ તમે આ ટૂરમાં જશો એટલે તમને 100% ફીલ થશે અને મજા આવશે. થેન્ક યુ સર. થેન્ક યુ.
અને હવે હું આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. આગળ બી 1-2 વાર મેં આ મેન્શન કર્યું છે કે બેસ્ટ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ ટ્રસ્ટવર્ધી કંપની છે. આટલા વર્ષનો સાહેબનો એક્સપિરિયન્સ છે અને જલ્દીથી જે લોકોને ડિસ્કાઉન્ટનો આ ઓફરનો લાભ ઉઠાવવો હોય એ જલ્દીથી સાહેબને ફોન કરો અને જે કાંઈ બી પેકેજ બુક કરાવવું છે એ તમે કરાવી શકો છો. અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો આ માહિતીને પ્લીઝ વધુમાં વધુ આ શેર કરજો અને વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.